नमस्कार मित्रों, हूँ शिल्पा सावा, तमारू स्वागत करूँ छू मारी चैनल मा। मित्रों, आजनी वात समाज मा जोवा मळती खास वात छे। आ स्त्री मां नथी बनी शकती अने तेनो पति सासू तेमज समाज जे जे मैणा मारे छे अने मैणा थी कंटाळी आ स्त्री पोताना जीवन साथे जे करे छे ते जाणी तमे कहेशो के भगवान कोई स्त्री साथे आवुं ना बनवा दियो। तो चालो जाणीए के आगळ शुं थाय छे ते। मित्रों, साक्षीना सासू चंद्रिका बेने बूम पाड़ीने कह्यु के वौराणी तैयार थवामा जरा उतावल राखो, आ जान परणवा माटे आवी गई छे पण तमारू मोढ़ा पर लगावानू लीपण हजू पूरू नहीं थाय। सासूना आवा शब्दो सांभळी साक्षीना हाथ पग ध्रुजवा लाग्या। त्याज साक्षीनो पति जतीन आवी तेना मम्मीने कहे छे, मम्मी एने मेकअप कहेवाय, लीपण नहीं। मोढ़ू मचकोड़ीने तेना मम्मी बोल्या, ए बधामा मने खबर ना पड़े। घरनी बहार निकलता ज जतीनना मम्मीने पगमा ठेस वागी अने नीचे पड़ी गया। आ जोई जतीन दोड़ीने तेना मम्मीने बैठा करे छे, मम्मी चालवामा थोड़ी धीरज राखजो, जो हवे पड़ी गया तो हाडकू भांगी जशे। जतीन तेना मम्मीने खुर्शी पर बेसाड़ीने पगमा बाम लगावी आपे छे। बेटा, तारी मम्मीना शरीरनू आम पण हवे काई नक्की नथी, क्यारे भगवाननू विमान आवी पहोंचे एनी पहेला मारा पोत्रनू मोढ़ू जोईने पछी हरिना धाममां जाओ तो काई उपाधि नहीं। लग्नने 6 वर्ष थया पण भगवाने मारी प्रार्थना सांभळी नहीं। घरमां रहेला मंदिर तरफ बे हाथ जोड़ीने तेना मम्मी विनंती करे छे। जतीना सांभळी तरत ज खुर्शी परथी बैठो थई गयो। मम्मी, दर वक्ते बाळकनी वात करवी जरूरी छे? एनो मगज आजे थोड़ो वधारे तपी गयो। बेटा, घरना दीकरा वहुने कहेवाय, बारना होय एने तो न कहेवाय। मां दीकरा वच्चे चाली रहेलो संवाद अंदरना रूममां रहेली साक्षीनी आँखो भींजवी रह्यो हतो। आँखोमां आवेला आँसू अने चेहरा पर रहेला काळा कूंડાને છુપાવીને મેકઅપ કર્યો, साड़ी फटाफट पहेरीने ए रूमनी बहार निकली गई। दिल पर पत्थर राखीने ए लग्नमां जवा माटे गाड़ीमां बैठी। बधा संबंधीओ एकठा थया हता। साक्षीना मनमां डर हतो ए वधवा लाग्यो। साक्षीना दूरना मामीजीए पूछ्यू, हे चंद्रिका बेन, तमारी बहु साक्षी केम देखाती नथी? आम तेम नजर करीने चश्मा सरखा करिया अने पाछा केवा लाग्या के बेन, तमने फोन करीने खुश खबर आपवानुं भूलाई गयुं छे। अमारी संगीताने बीजो दीकरो आव्यो, तमारा जतीनना लग्न हता, ते ज वर्षे मारा दीकरा मयूरना लग्न हता। गीताबेने सहेज ऊंचा अवाजे वात करीने बधाने खुश खबर आपी। चंद्रिकाबेने पासल बैठेली तेनी वहु साक्षी तरफ नजर करी अने साक्षीए माथું નીચું કરીને આંખમાં આવેલા જળજળિયાને લૂછી નાખ્યા। તમારી વહુને એક વખત વડલીવાળા પીરબાપાને ત્યાં લઈ જાઓ, ત્યાં કરેલી માનતા ખાલી નહીં જાય। બાજુમાં બેઠેલા કોઈએ વળી બીજી સલાહ આપી। સતત 6 વર્ષથી એકને એક વાતો સાંભળી આનું મગજ હવે ભમવા લાગ્યું હતું। સાક્ષી અંદરથી ખૂબ જ મૂંઝાયેલી હતી, ઊભી થઈને બહાર નીકળી ગઈ। જતીન બીજા જાણીતા સંબંધીઓ સાથે બેઠો હતો। એ બધી મોટી મોટી વાતો પછી ફેંકજે, પહેલા બાપ તો બની જા। હસતા હસતા એના મિત્રોએ જતીનને પણ નીચા જોયું કર્યું। સાક્ષીએ લગ્નમાં કાંઈ ખાધું પણ નહીં અને ઘરે આવતી રહી। તમારી વહુને કોઈ સારા સમાચાર છે? જતીનના ઘરે દીકરો આવે તો હું 5000ની સાડી લેવાની છું। વહુના પગ ભારી છે કે નહીં? લગ્નને 6 વર્ષ થઈ ગયા। એક કામ કરો, ચોખાની બાથા રાખો અને દર સોમવારે મંદિરે જઈને 108 આટા ફરીને દર્શન કરજો। વહુના જમણા હાથમાં આ માંદડિયું બાંધી દેજો, જમણા હાથની છેલ્લી આંગળીમાં આ નંગ પહેરાવી દેજો, પપૈયું ખાવાની ના પાડી છે। ગીતા બહેનની વહુએ પગમાં ચપ્પલ ન પહેરવાની બાધા રાખી હતી। સુનિતાએ જ્યોતિષ પાસે વિધિ કરાવી હતી, દર ગુરુવારે સાંઈબાબાના મંદિર સુધી ચાલીને જવાનું, નવરાત્રિના નકોરડા ઉપવાસ કરવાના। વહુને કોઈ ખુશખબરી છે? હા, હવે તમે પણ જલ્દીથી દાદી બની જજો। ભાઈ, તું પહેલા બાપ બનીને દેખાડ, વાંજણી પડોશીના કોઈ છોકરા રમવા માટે આવે તો પણ એની મમ્મી આવીને બે શબ્દો કહી જતી। કોઈ પણ લગ્ન પ્રસંગે સામાજિક મેળાવડાથી માંડીને મંદિરે જતા મળતા દરેકની વાતો સલાહ સાંભળીને સાક્ષી થાકી ગઈ હતી।
समय જતા ઉદાસી એટલી હદે વધવા લાગી કે કામ સિવાય પતિ સાથે પણ કોઈ ખાસ પ્રકારની વાતચીત થતી નહીં। બાળક નથી તો વાંક સ્ત્રીનો જ છે, એમાં જ જરૂર કોઈ કમી હશે। દર સોમવારે ઉપવાસ એને કરવાનો, મંદિરે ચાલીને એને જવાનું, લોકોની વાતો પણ એને સાંભળવાની, સલાહ સૂચના પણ એને જ। શું કામ આપવામાં આવે છે? કારણ કે એ સ્ત્રી છે એટલે એના પર જ બધો બોજ લાદવાનો। આંખ સામે કેટલી સ્મૃતિઓ દેખાતી હતી, સાસુ સમાજ અને સંબંધીઓના મેણા સાંભળીને હવે જીવન ફિક્કું લાગવા લાગ્યું હતું। છેલ્લે ક્યારે દિલ ખોલીને અને પેટ દુખી થાય ત્યાં સુધી હસવું આવ્યું હશે એ પણ યાદ નથી। બસ સાક્ષી બહુ થયું, છોડ હવે આ દુનિયાને, અહીંયા કોઈ તારું નથી। જાણે ભીતરમાં ક્યાંક જીવંત રહેલી સાક્ષી એને વારંવાર ઠંઠોડી રહી હતી। આજે એની આંખો નહીં, એની આત્મા રડી રહી હતી। હા હા, નથી થતું બાળક, હા હું વાંજણી છું। હાથમાં પહેરેલા કંગન દીવાલ પર જોરથી ફેંકીને પોતાનો શણગાર વેર વિખેર કરી નાખ્યો। આજે એની સહન શક્તિ માનવતાની ચરમ સીમા પર આવી પહોંચી હતી। 7 વર્ષના આપણા જીવનમાં ઘણા બદલાવ આવ્યા છે, તમારી સાથે મેં કેટલાય સપના સાકાર થતા જોયા છે। તમારો પ્રેમ હર હંમેશ માટે મને ખુશ રાખતો હતો। સમાજની વાતો અને ટીકા ટિપ્પણી સાંભળીને હું થાકી ગઈ છું, જીવનની ઈચ્છા હવે મરી પરવારી છે। હું તમને બધાને દુઃખી નથી જોઈ શકતી, કદાચ હું નહીં હોઉં તો તમને દુઃખ થશે, પણ તમે કોઈ અન્ય યુવતી સાથે તમારું આવનાર ભવિષ્ય ખુશીથી પસાર કરી શકશો। હું તમને પિતા બનવાનું સુખ ન આપી શકી એ બદલ મને માફ કરજો। આઈ લવ યુ, તમારી સાક્ષી। ગળામાં પહેરેલા મંગળસૂત્રને ઉતાર્યું અને કાગળ પર રાખીને એ ઘરની બહાર નીકળી ગઈ। થોડી વાર રહીને જતીન રૂમમાં આવ્યો અને આસપાસ નજર કરી, પણ ક્યાંય સાક્ષી દેખાણી નહીં। ત્યાં જ ટેબલ પર નજર કરી અને એનું મંગળસૂત્ર ટેબલ પર દેખાણું। જતીને એ કાગળ ઊંચકીને વાંચ્યું, ત્યાં જ એના પગ નીચેથી જમીન સરકી ગઈ। સાક્ષી, સાક્ષી તું ક્યાં છે? આખા ઘરમાં જતીન બૂમો પાડીને એને શોધવા લાગ્યો। સાક્ષી ઘરમાં ન મળતા જતીન દોડીને ઘરની બહાર નીકળી ગયો। ઘરની આગળ ચાલતા ચાલતા એ દરેક જગ્યાએ નજર કરીને સાક્ષીને શોધવા લાગ્યો। ઘરની હાઈવે તરફ જતા રસ્તા પર સાક્ષી પુલ તરફ આગળ વધવા લાગી। સાક્ષી જતીને જોરથી બૂમ પાડી, પણ એ જીવનમાં એવા પડાવ પર પહોંચી ગઈ હતી જ્યાં એનો મગજ શૂન્યાવકાશમાં ચાલ્યો ગયો હતો। સાક્ષી પુલ પરથી નીચે કૂદે એ પહેલા જતીન ત્યાં આવી પહોંચ્યો અને સાક્ષીનો હાથ ફરી એક વખત ઝાલી લીધો। સાક્ષી એને ભેટીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી। મારા માટે સમાજ સંબંધીઓ કરતાં તારી ખુશી વધારે જરૂરી છે, ક્યાંક ને કંઈક આ બધી વસ્તુમાં મારી ભૂલ છે, હું એક પતિ તરીકે મારી જવાબદારી ભૂલી ગયો। જતીને સાક્ષીની માફી માગી અને એને ઘરે લઈ આવ્યો। 1 મહિના બાદ સાક્ષી અને જતીન અનાથ આશ્રમમાં જઈને એક 3 વર્ષની દીકરીને દત્તક લાવે છે। એ દિવસ તેમની માટે માતા પિતા બનવાનો સૌથી યાદગાર દિવસ હતો। આમ ઘરના અને સગાવાલા બધા લોકો આજે સાક્ષી અને જતીનની દીકરીને રમાડવા આવ્યા છે, ઘરમાં ખુશીનો માહોલ છે। મિત્રો, એક સ્ત્રી બાળકની માતા ન બની શકે તો સમાજ કેવા કેવા મેણા મારે છે? શું સ્ત્રીનો જ વાંક હોય છે માતા ન બનવા પાછળ? અમુક પુરુષનો પણ વાંક હોય છે પિતા ન બનવા પાછળ? આમ છતાં સમાજને તો સ્ત્રી જ દેખાય છે, એક સ્ત્રી જ સ્ત્રીને નથી સમજી શકતી અને બધાની સાથે સાથે તે પણ ભૂલી જાય છે કે હું પણ એક સ્ત્રી છું। આવી સ્ત્રીઓ સમાજના ઘરના પરિવારના મહિના સાંભળી સાંભળીને કંટાળી જાય છે અને અંતે તે પોતાનું જીવન ટૂંકાવી દેવા તૈયાર થઈ જાય છે। મિત્રો, આ બાબતે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને શેર કરજો। તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે। આભાર।